ફૂલપાણાના વલ્લભાચાર્ય રોડ સ્થિત પૂર્વી સોસાયટી નજીક આવેલી વિશાળ જમીન ઉપર રૂપિયા 1 કરોડના માતબર ખર્ચે મોડર્ન લાઇબ્રેરી બનાવવાનું કામ ગુરુવારે સ્થાયી સમિતિની બેઠકમાં મંજૂર થયું છે. બોર્ડની પરીક્ષાઓને હવે ગણતરીના મહિના બાકી છે ત્યારે બાળકો પરીક્ષાની તૈયારીમાં લાગી પડ્યા છે. વરાછામાં ટ્યુશન નહીં લઈ શકતા વિદ્યાર્થીઓ અલગ અલગ ગ્રુપ બનાવી પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે, જ્યારે કેટલાક ગરીબ બાળકો નાના ઘર અને જરૂરી વ્યવસ્થાના અભાવે વાંચનની બાબતથી વંચિત કે પાછળ રહી જતા હોવાથી ફૂલપાણા વિસ્તારમાં વિદ્યાર્થીઓના અભ્યાસ માટે લાઇબ્રેરીની વ્યવસ્થા કરવા માંગ ઉઠી હતી. રજૂઆતોના અનુસંધાને વલ્લભાચાર્ય રોડ સ્થિત આનંદનગર સોસાયટી નજીકના ફાઇનલ પ્લોટ નંબર 116ની વિશાળ જમીન ઉપર વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યને ધ્યાનમાં રાખી તેમજ સ્થાનિકોને વાંચનની ભૂખ સંતોષાઈ શકે અને એક સુવિધા પ્રાપ્ત થાય તે માટે મોડર્ન લાઇબ્રેરી બનાવવાનું નક્કી કરાયું હતું. ગુરુવારે આ કામને સ્થાયી સમિતિની બેઠકમાં સત્તાવાર રીતે મંજૂરીની મહોર મારવામાં આવી છે. નમસ્કાર. આજની સ્થાયી સમિતિની અંદર સુરત શહેરના વિકાસ માટે, માળખાકીય સુવિધા માટે જે કામો મંજૂર થયા છે એમાં જૂના સાઉથ વેસ્ટ ઝોનની અંદર પંપિંગ સ્ટેશન માટે રાઇઝિંગ મેઇનના આનુષાંગિક કામ માટે ડ્રેનેજ નાખવાના નેટવર્ક માટે 1,82,96,000 કામ મંજૂર કર્યું છે. એ જ પ્રમાણે હાઇડ્રોલિક ખાતામાં જુદી જુદી સાઇઝના કાસ્ટિંગ ફિટિંગ્સના એસઆઈ માળખાના 1,24,00,000 રૂપિયાના કામો મંજૂર કરવામાં આવ્યા છે, જે જોઈન્ટ અને એના ફિટિંગ્સ લાવવાના કામ છે. એ જ પ્રમાણે સાઉથ વેસ્ટ ઝોનની અંદર ટીપી સ્કીમ નંબર 2 વેસુ ભથારા ફાઇનલ પ્લોટ નંબર 36, 201 અને 202 ખાતે લેક ગાર્ડન ડેવલપ કરવાનું કામ માટે 1,80,00,000 રૂપિયાના કામથી ભાવેભાવ જે અંદાજ મૂકેલો હતો એ ભાવેભાવથી કામ સોંપણી કરી છે. દિલ્હી ગેટ ફ્લાયઓવર બ્રિજની નીચે લોક ઉપયોગી વિકાસ કાર્યો માટે 1,18,00,000 રૂપિયાનું કામ મંજૂર કર્યું છે. ટીપી સ્કીમ નંબર 15 ફૂલપારા ખાતે લાઇબ્રેરીનું કામ ગ્રાઉન્ડ ફ્લોર તથા પ્રથમ માળે લાઇબ્રેરી બનાવવાના કામ માટે 1,26,27,00,000 રૂપિયાનું કામ મંજૂર કર્યું છે. એ જ પ્રમાણે તાપી શુદ્ધિકરણ યોજના અંતર્ગત સુદા વિસ્તારમાં આવેલ વાલક ખાદી, ગધપુર ખાદી, વરાછા ખાદીને સ્લુઝ ગેટ સહિત ડાયવર્ઝન વોલ બનાવવાના કામ માટે રૂપિયા 2,60,00,000 રૂપિયા આજે મંજૂર કરવામાં આવ્યા છે, જેનાથી તાપી શુદ્ધિકરણમાં ઘણો મોટો ત્યાં જે ફ્લો આવતો હતો ગંદા પાણીનો એ બંધ થશે અને એ સીધે સીધું જ ડાયવર્ઝન વોલ કરી એને પાણી નાખવું એસટીપીમાં લઈ જવામાં આવશે. બીજા 2 કામ એવા હતા બજેટના, એમાં ખાસ સભા બોલાવવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો છે અને એને સ્થાયી સ્ટેન્ડિંગ અધ્યક્ષ સ્થાયી અધ્યક્ષ શ્રી અનિલભાઈ ગોપલાનીને અધિકૃત કરવામાં આવ્યા છે. બજેટના 2 કામ હતા બજેટ રજૂ કરવા માટેના, એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું અને સુરત મહાનગરપાલિકાનું, એના માટે ઠરાવ કરવામાં કે ખાસ સભા બોલાવવામાં આવે એમાં અધિકૃત કર્યા છે. આ પ્રમાણે માળખાકીય સુવિધાના અને વિકાસના કાર્યોના જે કંઈ કામો આજે મંજૂર કરવામાં આવ્યા છે. થેન્ક યુ. મારુતિ એન્ટરપ્રાઇઝિસ કંપની 1,06,00,000 ઉપરાના અંદાજિત ખર્ચે ગ્રાઉન્ડ અને પહેલા માળનું નિર્માણ કરશે. લાઇબ્રેરીના ભવનના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર 142 અને ફર્સ્ટ ફ્લોર ઉપર 164 લોકોની બેસી શકે તેવી વ્યવસ્થા ઊભી કરાશે. વાંચનાલયની સાથે સુંદર બગીચાનો પણ વિકાસ કરવાનો નિર્ણય કરાયો છે, જેના કારણે વરિષ્ઠ નાગરિકોને ગાર્ડનની વ્યવસ્થાનો લાભ પણ મળી શકશે. આમ લાંબા સમયથી ફૂલપાડા વિસ્તારના સ્થાનિક લોકોની લાઇબ્રેરીની સુવિધા માટેની માંગણીને મંજૂર કરવામાં આવતા સ્થાનિકોમાં ખુશી અને અનેરી આનંદની લાગણી જોવા મળી રહી છે. લે આ પાછળની બાકી છે.